नमस्कार विद्यार्थियों, आज आपने धोरण छना संस्कृत विषय में संख्याओ विषय जानीशु के जन गुजराती में एक बे कहवाय जन हिंदी में जन गिनती आवे छे ए रीते संस्कृत नी संख्या ने कई रीते बोले तो आओ संस्कृत नी संख्या ने आपणे शीखीए। सौथी पहेला संस्कृत में सौथी पहेला बधी भाषा के जन एक हाथ जेने एकम तरीके ओळखवामां आवे छे। एकम एकम एटले एक, पछी तो के बे, बे शुं कहेवामां आवे द्वे, द्वे शब्द पर चीज दी आवी छे बे, पछी त्रण एने त्रीणी, त्रीणी एटले त्रण, त्यारबाद चार, चार चार शब्द एटले चतवारी, चतवारी एटले चार, त्यारबाद पंच, पांच पंचो, पंच एटले पांच, त्यारबाद छ ने शुं कहेवामां आवे छे छ एटले षट, षट षट एटले ત્યારબાદ સપ્ત, સપ્ત એટલે આપણને ખબર પડી જાય સપ્ત સંખ્યા ઉપરથી ખબર પડી જાય કેટલા થાય સાત, ત્યારબાદ અષ્ટ, અષ્ટ એટલે આઠ, અષ્ટ એટલે આઠ, ત્યારબાદ આવશે નવ, નવને નવ જ કહેવામાં આવે છે, હા નવ નહીં હો ગુજરાતીમાં નવ બોલીએ છીએ સંસ્કૃતમાં નવ ચાલશે નહીં નવ વ બોલવું પડશે છેલ્લે વ છે એટલે આખું બોલવાનું આપણે ગુજરાતી ભાષામાં સંસ્કૃત ભાષામાં ગુજરાતીમાં આપણે નવ બોલી નાખીએ એમ નહીં। ત્યારબાદ દસ, દસ ને શું કહેવાય જેમ પણ નવ બોલાય એમ દસ, દસ ત્યારબાદ અગિયાર, અગિયાર ને શું કહેવાય એકાદશ, એકાદશ એટલે અગિયાર, ત્યારબાદ બાર, બાર ને શું કહેવાય દ્વાદશ, દ્વાદશ એટલે બાર। તો આવી રીતે આપણે સંસ્કૃત ભાષામાં એક થી લઈ અને બાર સુધીની આપણે જે તમે હિન્દીમાં ગિનતી કહો છો એ રીતે એની સંખ્યાઓ આપણે શીખા। હવે આ એક થી બાર શીખવાનો ઉદ્દેશ્ય શું કે ભાઈ પહેલા જ વર્ષે સંસ્કૃત ભાષાનો અભ્યાસ સ્ટાર્ટ કર્યો અને પહેલા જ વર્ષે એક થી બાર સંખ્યા સામ એનાથી વધારે કેમ એના માટે એક અલગ ચેપ્ટર આવે છે તમારું, એમાં સમય ગુજરાતીમાં તમે સમય બોલતા હોય કે ભાઈ બાર ના પચીસ થઈ તો સંસ્કૃતમાં એનો સમય બોલતા હોય તો કેવું સરસ લાગે, સમય કેટલી ઘડિયાળ પણ હોય કેટલા આંકડા હોય બસ એ સમય શીખવા માટે અહીંયા સૌથી પહેલા તમને બારની સંખ્યા સંસ્કૃતિ શીખવામાં આવી છે। અસ્તુ।